કોઈ પૂછે કે ઘર તારું કેવડું, બહુ સ્વાભાવિક રીતે ગુજરાતી માતા પિતા તરીકે આપણે સ્ક્વેર ફીટની ભાષામાં જ વાત કરીએ. 2 રૂમ રસોડા ને 3 રૂમ રસોડા ને 4 રૂમ રસોડું હોય, કોઈને ટેનામેન્ટ પણ હોય ને કોઈને પેન્ટ હાઉસ પણ હોય. પણ આપણી ભાષા એ સ્ક્વેર ફીટની ભાષા બની ગઈ છે અને એ ભાષામાં જ વાત કરવાની જ્યારે આપણને ટેવ હોય ત્યારે કવિની ભાષા ન સમજાય, એ સ્વાભાવિક છે. રમેશ પારેખ તો કહે છે કે કોઈ પૂછે કે ઘર તારું કેવડું, મારા વાલમજી બથ ભરે એવડું. હું મારા પ્રિયજનની નિકટ જેમાં હોઉં એવો અનુભવ મને જેમાં થતો હોય એટલું મારું ઘર, બાકીનું બધું મકાન. અને આપણી જીવાતી જીવનશૈલી જેને કારણે રીમ વર્લ્ડે આ પ્રકારના કાર્યક્રમના આયોજનોનો વિચાર કર્યો છે કે જેમાં આપણે મનને વિરામ આપીને, આરામ આપીને, સંઘર્ષો ટાળીને થોડા શાંતિથી બેસીને વિચારી જ નથી શકતા કે ખરેખર સગવડ અને સુખ એની રાશિ એક છે પણ એ સમાનાર્થી શબ્દો નથી. માણસ પાસે સગવડ ઘણી બધી હોય પણ સુખ ન હોય એમ પણ બને, અને સુખી હોય ને સગવડને નામે મર્યાદા હોય એમ પણ બને. ખૂબ મોટા મોટા મકાનો હોય છે લોકોના, કલાકારોને તો એવો લાભો બહુ મળે. અમે યાત્રાઓ કરતા હોઈએ અને જુદે જુદે ઠેકાણે દેશ વિદેશમાં જ્યાં જવાનું થાય ત્યાં યજમાનને બહુ ઉત્સાહ હોય પોતાના ઘરે આપણને આતિથ્યનો, આપણને એના ઘેર રોકે અને પછી આટલા વર્ષોના સંઘર્ષ પછી જે સિદ્ધિઓ મેળવી હોય એનું આપણને થોડુંક દર્શન પ્રદર્શન પણ કરવાનું એના મનમાં ભાવ તો હોય. એટલે આપણી કન્ડક્ટેડ ટૂર કાઢે ઘરમાં અને આવા 5-7 બેડરૂમના મોટા વિલામાં આપણને ફેરવે, એટેચ બાથરૂમો ખોલી ખોલીને બતાડે. એટલે અમારે તારે ઘેર ટમ્લર રેડવું નહીં, અમારે જાણીને શું કામ. પણ એને જે કંઈ મેળવ્યું છે એ દર્શાવવામાં એને સ્વાભાવિક રીતે આનંદ વધારે હોય. આપણે રહેતા રહેતા જોઈ શકીએ કે આ રમેશ પારેખના ગીતથી સાવ ઉપરા જ ચાલ્યા છે. આટલું મોટું મકાન મેન્ટેન કરવામાં ને કરવામાં બથ ભરવાનો ટાઈમ જ નથી રહ્યો આ લોકોને. જે સાનિધ્ય છે, જે ટુગેધરનેસ છે, એના આનંદને પામવાની દિશામાં આપણે પાછા વળવાનું છે. ગુજરાતી ગીતોની આંગળીએ, આ ગીતોના ગુલમોહરના છાંયે. ત્યારે આવો વીતેલા વર્ષોનું એક બહુ જ મધુર ગીત ધ્રુવીશ શાહના કંઠે. રાસ રમતી ને આંખને ગમતી, રાસ રમતી ને આંખને ગમતી, પૂનમની રઢિયાળી રાતે મારું મન મોહી. હિતને ગાતા જોઈ પનઘટની વાટે મારું મન મોહી ગયું. હિતને ગાતા જોઈ પનઘટની વાટે મારું મન મોહી ગયું. હે તારા રૂપાળા કોરા કોરા ઘાટે મારું મન મોહી ગયું. મારું મન મોહી ગયું, મારું મન મોહી ગયું. હિતને જાતા જોઈ પનઘટની વાટે મારું મન મોહી ગયું. કેડે કંદોરો ને કોટમાં દોરો, કેડે કંદોરો ને કોટમાં દોરો, તારા લહેરિયાની લાલ લાલ ભાતે મારું મન મોહી ગયું. મારું મન મોહી ગયું, મારું મન મોહી ગયું. હિતને ગાતા જોઈ પનઘટની વાટે
મારું મન મોહી ગયું. મહેંદી ભરી હાથે બેડલું માથે ને મહેંદી ભરી હાથે તારા રૂપાળા ગોરા ગોરા ઘાટે મારું મન મોહી ગયું, મારું મન મોહી ગયું, મારું મન મોહી ગયું. તને જાતા જોઈ પનઘટની વાટે મારું મન મોહી ગયું. હે તારા રૂપાળા ગોરા ગોરા ઘાટે મારું મન મોહી ગયું, મારું મન મોહી ગયું, મારું મન મોહી ગયું. હે તને જાતા જોઈ પનઘટની વાટે મારું મન મારું મન મારું મન મોહી